विद्यार्थी मित्रों, हवे पाठ बे मां भूगोल धोरण 11 मां आपणे आगळ वधीए तो के ग्रहो ग्रहो विषे समजूती मेळवानी छे के सूर्यमंडळ मां कुल 8 ग्रहो छे। बुध, शुक्र, पृथ्वी अने मंगळ पृथ्वी ग्रहो कहेवामां आवे छे। गुरु, शनि, युरेनस अने नेपच्यून बाह्य ग्रहो कहेवाय छे। जे पृथ्वी ग्रहनी कक्षा बहार आवेला छे। आ ग्रह विषे आपणे अगाउना धोरणों में माहिती मेळवी छे। हवे विद्यार्थी मित्रों, आ कोठो छे तो तमने समजूती माटे आपेलो छे 2006 पछीना प्लूटा ग्रहोनो परिभाषामां समावेश थतो नथी। हवे आपणे आगळ वधशुं तो के पृथ्वी मानवीनुं निवासस्थान पृथ्वी छे। एक ग्रह छे तेनी आसपास वातावरण स्तरनी जाडाई लगभग 800 થી 1000 किमी छे। ते सूर्यनी थी आश्रे 15 કરોડ किमी दूर शुक्र अने मंगळ ग्रहोनी वच्चे तथा पर प्रकाशित ग्रह। ते नारंगी जेवो गोळाकार धरावे छे। तेनो ध्रुवीय व्यास 12714 किलोमीटर किमी छे अने विश्ववृत्तीय व्यास 12756 किमी छे। सूर्यनी एक परिक्रमा पूर्ण करता तेने 365.25 दिवस लागे छे। पोतानी धरीनी आसपास पश्चिमथी पूर्व दिशामां 23.9 कलाकमां एक आंटो फरे छे। तेनी धरी तेनी परिक्रमा कक्षा सामे 66.5 सेल्सियसने खूणे नमेले छे। पृथ्वी परना वातावरणमां मुख्यत्वे नाइट्रोजन, ऑक्सिजन तथा अल्प मात्रा में कार्बन डाइऑक्साइड, हाइड्रोजन, ओजोन वगैरह वायु आवेला छे। पृथ्वी परनु वातावरण आपणने उल्काओ सामे रक्षण आपे छे। ओजोन वायु स्तर सूर्यमांथी आवता अल्ट्रावायोलेट किरणोनु शोषण करी सजीव सृष्टिने जाळवी राखे। पृथ्वीनो एकमात्र कुदरती उपग्रह के चंद्र पूर्ण छे, ज्यां सजीव सृष्टिनु अस्तित्व नथी। तेनो व्यास आश्रे 3475 किमी अने तेनी पृथ्वी 385,000 किमी अंतरे आवेलो। चंद्र पोतानी धरीनी ऊपर तथा पृथ्वीनी आसपास फरे छे। तेनो धरी भ्रमण अने परिक्रमण समय 29.5 दिवस छे। 20 જુલાઈ 1979 નીલ આર્મસ્ટ્રોંગ પ્રથમ ચંદ્રયાત્રી બન્યા હતા। તેનો ખડકો મુખ્યત્વે આર્ગેનિય પ્રકારના છે। ચંદ્રનું ગુરુત્વાકર્ષણ ગુરુત્વબળ પૃથ્વીના ગુરુત્વાબળ કરતા આશરે 6ઠા ભાગનું છે। તેથી ત્યાં દરેક વસ્તુ વજનમાં હલકી લાગે છે। તેના પર મૃત જવાળામુખી આવેલા છે। બિગ હવે આગળ આપણે ભણશું કે બિગ બેગ અને તેમના વિવિધ તબક્કા। 20મી સદીની વૈજ્ઞાનિકોએ પૃથ્વી તથા અન્ય ગ્રહો ઉપરાંત સમગ્ર બ્રહ્માંડના ઉદ્ભવ સંબંધિત સમસ્યાઓનો ઉકેલતા પ્રયત્ન કર્યા। વર્તમાન બ્રહ્માંડમાં ઉદ્ભવે સંબંધે બિગ બેગ સિદ્ધાંત વધુ આધુનિક ગણવામાં આવે છે। આ સિદ્ધાંતને વિસ્તરણ પામતા બ્રહ્માંડના વિચારધારાઓ કહે છે। આ એક વિસ્તરવાદી સિદ્ધાંત છે। બેઝિયલ વિદ્વાન જ્યોર્જ લિમિઝે બિગ બેગનો સિદ્ધાંત આપ્યો છે। 1920 એડવિન હબલ નામના ખગોળશાસ્ત્રી જાહેર કર્યું છે। બ્રહ્માંડનો વિસ્તાર થઈ રહ્યો છે। સમયાંતરે આકાશગંગાઓ અવિરતપણે એકબીજાથી દૂર ખસી રહી છે। બિગ બેગના સિદ્ધાંત અનુસાર બ્રહ્માંડના વિસ્તરણ સંદર્ભે વિવિધ તબક્કાઓ નીચે જણાવેલી અવસ્થાઓમાં થઈ રહ્યા છે। પહેલો તબક્કો જોશું તો બ્રહ્માંડની રચના જેનાથી થઈ છે તે પદાર્થો પ્રારંભે એક નાના ગોળાના સ્વરૂપમાં હતા। એક જ સ્થાને તે સ્થિર હતા। આ આદિ પદાર્થો અત્યંત સૂક્ષ્મ હતા અને તેનું તાપમાન અને ઘનતા ખૂબ જ હતા। બીજો પોઈન્ટ જોશું તો કે આ ખૂબ જ નાના ગોળાઓ પ્રચંડ વિસ્તાર વિસ્ફોટ થતા તેમાં રહેલા
आदि पदार्थों कणों अंतरिक्ष में दिखाई गया। तीजो पॉइंट जो बिग बेग की घटना लगभग 13.7 अबज वर्षों पहला थी हे। प्रचंड विस्फोट पछी एक सेकंड करता अधिक समय में आदि पदार्थों कणों अंतरिक्ष में फैलाई जैसे ब्रह्मांड में विस्तरण पम्या हे। ब्रह्मांडन विस्तरण आजे पण चालू छे परंतु तेनी गति धीमी पड़ी गई छे। हवे बिग बेग थतानी साथे मात्र 3 मिनिट में प्रथम परमाणु उत्पत्ति थई छे। लास्ट पॉइंट बिग बेग थया बाद आश्रे 3 लाख वर्ष दरमियान तापमान 45 डिग्री केल्सियस सुधी नीचे आवी गयु छे अने अणिज्ञ पदार्थों निर्माण थयुं। विद्यार्थी मित्रों हवे શું ભણવાનું છે તો પૃથ્વીની ઉત્ક્રાંતિ, તો કે પૃથ્વી આજે સ્વરૂપમાં જોવા મળે છે તે ભૂતકાળ ન હતી, પૃથ્વીનું વર્તમાન સ્વરૂપ તેના ક્રમિક વિકાસના અનેક યુગો પછી પ્રાપ્ત થયું। પૃથ્વી તેના ઉદ્ભવ સમય અતિશય તત્પ્રાયુના ગોળા સ્વરૂપે, વર્તમાન સ્વરૂપ તેના ક્રમિક વિકાસના અનેક યુગો પછી પ્રાપ્ત થયું। पृथ्वी तेना उद्भव समय अतिशय तत्ववायु गोड़ा स्वरूप पृथ्वी पर वातावरण हाइड्रोजन और हीलियम वायुओं बनेलू थू, परंतु आज पृथ्वी जड़ और जीव जगत थी सुशोभित सुंदर जीवन ग्रह है। पृथ्वी आ रूप परिवर्तन अनेक घटनाओं अने प्रक्रियाओं जवाबदार है। पृथ्वी सपाटी ने लगभग 71% विस्तार पर जलराशि पथरायेली है, ये जलीय ग्रह कहे। पृथ्वी की चार बाजू बदलाये हवा आवरण वातावरण और पृथ्वी पर विशाल जलराशि ने जलावरण कहे। वातावरण में रहे ऑक्सिजन और नाइट्रोजन वायु जीवसृष्टि ने जीवंत राखे। पृथ्वी सपाटीन घन आवरण जो मटी स्तरों के खड़को स्तरे बनेलू છે તેને મૃદાવરણ કહે છે। મૃદાવરણ એ ભૂકવચ વાતાવરણ, જલાવરણ અને મૃદાવરણ આ ત્રણેય વાતાવરણો જુદી જુદી જીવસૃષ્ટિ અસ્તિત્વ ધરાવે છે। સમગ્ર જીવસૃષ્ટિને સંકળાયેલા આ આવરણ જીવાવરણ કહે છે। વિદ્યાર્થી મિત્રો હવે આપણે આગળ ભણીએ તો કે મૃદાવરણની ઉત્ક્રાંતિ। મૃદાવરણ એ સરેરાશ 33 કિમીથી કિમીની જાડાઈ કરાવે છે। પૃથ્વીની ઘન સપાટીથી ભૂકેન્દ્ર તરફ જતાં સામાન્ય રીતે દર 32 મિનિટ ઊંડાઈએ 1 સેલ્સિયસ તાપમાન વધે છે। પૃથ્વી સપાટીથી નજીકના ભાગમાં પ્રસ્તર ખડકોનું પાતળું સ્તર છે, તેના 2 પેટા વિભાગો છે, 1 ભૂકવચ અને 2 ભૂરસ। શિયાળ સ્તર ગ્રેનાઇટ ખડકોનું અને સાયમા સ્તર બેલાઉસ ખડકોનું બનેલું છે। મૃદાવરણની નીચે આશરે 2880 કિમીથી ઊંડાઈ સુધી મેન્ટલ કે મિશ્રાવરણ છે, તેને ભૂરસ પણ કહે છે। મિશ્રાવરણથી પૃથ્વીના કેન્દ્ર સુધીના વિસ્તાર ભૂગર્ભ કહેવાય છે, તેને કેન્દ્રીય ધાતુપિંડ પણ કહે છે। તેનો વ્યાસ 6020 કિમી છે। આ સ્તરના નિકલ અને લોખંડના ખનિજ દ્રવ્યો મુખ્ય હોવાથી તેને નિફે કહે છે। પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ કે ચુંબકીય બળ આ ધાતુપિંડને આભારી છે। ભૂગર્ભના થતી ભૂસંચલન પ્રક્રિયા અને આંતરક્રિયા પરિણામે ખંડો, મહાસાગરો, પર્વતો, ઉચ્ચ પેદાશો, પ્રદેશો, ફાટ ખીણો, કિનારાઓના મેદાનો વગેરે ભૂસ્વરૂપ રચાયેલા। વિદ્યાર્થી મિત્રો હવે આગળ આપણે જઈએ તો કે વાતાવરણ અને જલાવરણ ઉદ્ભવ અને ઉત્ક્રાંતિ। પ્રથમ અવસ્થા પૃથ્વી પરના પ્રારંભિક વાતાવરણમાં હાઇડ્રોજન અને હિલિયમ વાયુઓ વિશેષ પ્રમાણમાં હતા। સૂર્યના સૌર પવનોને કારણે પૃથ્વી પરના આદિકાલીન વાયુઓ દૂર થઈ ગયા। વાતાવરણની ઉત્ક્રાંતિ આ પ્રથમ અવસ્થા હતી। હવે દ્વિતીય અવસ્થા પૃથ્વી સમયાંતરે ઠંડી પડવા લાગી,
परिणाम तेनी अंदरनी वायुओ अने पाणीनी वराळ बहार निकळता लागे। आ प्रक्रिया ने वायु उत्सर्जन कहे छे। आ अवस्था दरमियान वातावरण में पाणीनी वराळ नाइट्रोजन कार्बन डाइऑक्साइड मिथेन अने एमोनिया वायुओनुं प्रमाण विशेष हतुं। ज्वाळामुखीओना प्रस्फोटकना कारणे वातावरण में पाणीनी वराळ अने वायुओनुं प्रमाण वधतुं रह्युं छे। હવે જોશું આપણે વિદ્યાર્થી મિત્રો તૃતીય અવસ્થા। આ અવસ્થામાં પૃથ્વી ઠંડી પડવાના કારણે વરાળ ઘનીભવન શક્ય બની, તેથી વૃષ્ટિ થવા લાગી। વાતાવરણમાં રહેલો કાર્બન ડાયોક્સાઇડ વૃષ્ટિ જળમાં ભળી જવાના કારણે પૃથ્વી પરનું વાતાવરણ ઘટવા લાગ્યું અને મુશળધાર વરસાદ થવા લાગ્યો। આ વરસાદનું પાણી પૃથ્વી સપાટી પરના ઊંડી અને વિશાળ ગર્તાઓનો એકઠો થવાના કારણે સાગરો અને મહાસાગરો રચાયા। પૃથ્વીના ઉદ્ભવ પછી 50 કરોડ વર્ષ બાદ મહાસાગરો રચાયા, તે પછી કરોડો વર્ષ પછી જીવસૃષ્ટિની ઉત્ક્રાંતિ આરંભ થઈ। પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા આજથી 250 થી 500 કરોડ વર્ષ પહેલાં વિકસી। લાંબા સમય સુધી સજીવો ફક્ત મહાસાગરો સુધી સીમિત રહ્યા। પ્રકાશ સંશ્લેષણના કારણે વાતાવરણમાં ઓક્સિજનનું પ્રમાણ વધ્યું। મહાસાગરો ધીમે ધીમે ઓક્સિજનને સતુપ્ત બન્યા। વાતાવરણમાં ઓક્સિજન વાયુનું માત્ર 200 કરોડ વર્ષ પહેલાં પ્રમાણસર બન્યું। હવે વિદ્યાર્થી મિત્રો આગળ વળીએ તો જીવનો ઉદ્ભવ। પૃથ્વી પરની પ્રારંભિક વાતાવરણ સજીવના ઉદ્ભવ અને વિકાસ માટે પ્રતિકૂળ હતું, તેથી જીવનો ઉદ્ભવ પૃથ્વી ઉદ્ભવના અંતિમ ચરણમાં શક્ય બન્યો। આધુનિક વિજ્ઞાનમાં જીભના ઉદ્ભવને એક રાસાયણિક પ્રક્રિયા માને, સૌથી પહેલાં જટિલ જૈવ અણુનો ઉદ્ભવ થયો। આ અણુઓના સમૂહમાંથી જીવનો ઉદ્ભવ થયો। આશરે 3.8 બિલિયન વર્ષ દરમિયાન પૃથ્વી પર મહાસાગરોના પાણીમાં સૌ પ્રથમ અતિ સૂક્ષ્મ જીવને પ્રારંભ થયો હતો। શરૂઆતના જીવો અને એક કોષના બનેલા અને અમીબા નામનું ઓળખાય છે। અતિ સૂક્ષ્મ સિક્ષ્મ જીવો હાડકા વગરના લોચા જેવા હતા। સમયાંતરે કોમળ હાડકાવાળા પ્રાણીઓનો કરરજુ અને જડબા વગરના કરચલા જેવા જીવોનો ઉદ્ભવ થયો હતો। વિદ્યાર્થી મિત્રો અલગ અલગ જીવોનો ઉદ્ભવ થયો। વનસ્પતિ સૃષ્ટિના વિકાસને કરોડો વર્ષ લાગે। સૌ પ્રથમ મહાસાગરના લીલ શેવાળ, પછી જમીન પર ઘાસ તથા નાના છોડ અને કાળ ક્રમે ફૂલવાળા છોડ વેલા અને વૃક્ષની ઉત્પત્તિ થઈ। ત્યાર પછી કરોડરજ્જુવાળા ડોકા તથા પૂંછડીવાળા પ્રાણીઓનો વિકાસ થયો। ત્યાર પછી શારીરિક રચનામાં ફેરફાર થયા। મહાકાય પક્ષીઓ, મહાકાર ધરાવતા ડાયનોસર જેવા પ્રાણીઓનો ઉદ્ભવ થયો। જમીન પરનું વાતાવરણ અનુકૂળ બનતા આંચળવાળા પ્રાણીઓ અસ્તિત્વમાં આવ્યા। આ પ્રાણીઓ ઈંડા મૂકવાને બદલે બચ્ચાને જન્મ આપવા લાગ્યા। બચ્ચાના જન્મ પછી તેઓ તેમની સંભાળ લેતા હતા। આશરે 4 કરોડ વર્ષ પહેલાં વાંદરોની ઉત્પત્તિ થઈ। કાળક્રમે ચિંપાંજી, ગોરિલા અને બબૂલ પ્રકારના વિકસિત મગજવાળા પ્રાણીઓ ઉત્પન્ન થઈ। વિકસિત વાંદરો લક્ષણો માનવને મળતા આવતા હોવાથી વિદ્વાનો તેમને અર્ધમાનવ કે કપિક માનવ તરીકે ઓળખવામાં આવે। વિદ્યાર્થી મિત્રો આધુનિક માનવ મતિવ્યાતની 2 સેકન્ડ પહેલાં જોઈ લો વિદ્યાર્થી મિત્રો આ બધીનું ઉત્પન્ન છે। જોઈ રહ્યા છો વિદ્યાર્થી મિત્રો તમે તો આ પાઠ આપણે અહીંયા પૂરો કરશું। વિદ્યાર્થી મિત્રો ખૂબ ખૂબ આભાર, થેન્ક યુ સો મચ।